Namaste Shusha, welcome students to online session of personal selling and salesmanship. Today is our topic are objectives of Salesforce, which is scope of structuring Salesforce management, or you can say explain the functions of Salesforce management, but she functions and the duties of Salesforce, the salesman ni functions and duties su che e one by one josu apda first question apda joye chi, that is explain the objectives of Salesforce, right? The primary or main objective of a Salesforce is to increase the sales. Customers cannot be forgotten with increase in the sales. Increase in sales cannot be achieved without satisfying the customers. To achieve the main objective of increased sales, the following objectives has to be achieved. So kya hai ki koi pan sales organization no main સેલ્સમેન નો મેઈન મોટિવ શું છે કે વધારેમાં વધારે ઈ સેલ્સ કરે, વધારેમાં વધારે કસ્ટમર્સ ને અટેન્ડ કરે અને મેક્સિમમ સેલિંગ કરે. મેક્સિમમ સેલિંગ કરે એટલે શું થાય કે પ્રોફિટ પણ સારું થાય અને એ લોકોને પે સ્કેલ પણ સારું મળે. તો મેઈન ઓબ્જેક્ટિવ શું છે? તો ઇન્ક્રીઝિંગ સેલ્સ. હવે એને સેલ્સ ને ઇન્ક્રીઝ કરવા માટે કઈ કઈ વસ્તુને અચીવ કરવી જોઈએ? તો પહેલું શું કહે છે કે ટુ એન્શ્યોર ટાઈમલી એન્ડ સક્સેસફુલી કમ્પ્લીશન ઓફ સેલ્સ એક્ટિવિટી. સેલ્સ એક્ટિવિટીઝ તમારે ટાઈમ ટુ ટાઈમ કમ્પ્લીટ કરવી જોઈએ, રાઈટ? સેકન્ડ શું કહે છે? ટુ સિલેક્ટ એન્ડ અપોઇન્ટ એલિજિબલ કેન્ડિડેટ, ઇમ્પાર્ટ ટ્રેનિંગ એન્ડ ટર્ન ધેમ ઇન્ટુ એફિશિયન્ટ સેલ્સમેન. તમે અહીંયા ટ્રેનિંગ્સ આપો છો, રાઈટ? અને એનો એવા પર્સનને તમે સિલેક્ટ કરો છો જેની પાસે કંઈક આવડત હોય, રાઈટ? કમ્પિટન્સી હોય, એલિજિબિલિટી હોય, એવા પર્સન તમે સિલેક્ટ કરો છો અને એને ટ્રેનિંગ દો છો. એટલે એ સેલ્સ પર્સન કેવું થઈ જાય છે? એફિશિયન્ટ થઈ જાય છે, એના ટાસ્કમાં એ બધી વસ્તુ સારી રીતે કરી શકે છે અને વધારે સારી રીતે સેલ્સ કરશે. અને ઇન શોર્ટ શું થાય છે? ઇનડાયરેક્ટલી સેલ્સ ઇન્ક્રીઝ થાય. થર્ડ પોઈન્ટ શું કે છે? વન ઓફ ધ ઓબ્જેક્ટિવ ઓફ સ્ટ્રક્ચરિંગ સેલ્સ ફોર્સ ઇઝ ટુ બિલ્ડ અ ગ્રુપ ઓફ કમ્પિટન્ટ એન્ડ સેટિસ્ફાઈડ સેલ્સ એમ્પ્લોઈઝ એન્ડ મેન્ટેન એન્ડ ડેવલપ ઇટ. શું કે છે? સ્ટ્રક્ચરિંગ સેલ્સ ફોર્સ છે એ જરૂરી છે, તો તમે અચીવ કરી શકો ઓબ્જેક્ટિવ્સ. અને કમ્પિટન્ટ સેલ્સ પર્સન જોઈએ, અને એવા સેલ્સ પર્સનને તમારે તમારા ઓર્ગેનાઇઝેશનમાં મેન્ટેન કરવા પણ જોઈએ. Fourth point, the sales policies, sales method, implementation of sales method should satisfy the salesman and the managers and coordinators. Cordial relations should exist between the managerial and non-managerial sales employees. Problems should be solved and mistakes rectified with due respect to the sales employees. બધી ટાઈપના પ્રોબ્લેમ્સને તમારે સોલ્વ કરવાના છે અને પ્રોબ્લેમ્સનું તમે રેક્ટિફિકેશન કન્ડક્ટ કરો છો, એ પણ નેસેસરી છે જેથી તમે સેલિંગ એક્ટિવિટીઝ વધારે સારી રીતે કરી શકો. ધ ટર્નિંગ ઓફ અ સેલ્સ ફોર્સ એમ્સ એટ એસ્ટાબ્લિશિંગ અ સેલ્સ ફોર્સ વિચ ઇઝ એફિશિયન્ટ, સક્સેસફુલ, સેટિસ્ફાઈંગ, હાર્ડવર્કિંગ એન્ડ કમ્પિટન્ટ ટુ ફેસ એની કોમ્પિટિશન્સ. Such a managerial and non-managerial sales force should be able to maintain sales even during recessions. Recession na times ma pan je tamare vadhare selling karavi shake eva hard working ane competent person tamari organization ma hova joye, right? Managerial ane non-managerial level par be jagyae. To aa tamaro point ahi complete thai chhe. આ ઓબ્જેક્ટિવ્સ છે એ તમને પેજ નંબર 80-81 ઉપર મળી જશે. નેક્સ્ટ ટોપિક આપણે જોશું કે ભાઈ એક્સપ્લેન સ્કોપ ઓફ સેલ્સ સ્ટ્રક્ચરિંગ અને સેલ્સ ફોર્સ મેનેજમેન્ટ, ઓર તમે કહી શકો કે ફંક્શન્સ ઓફ સેલ્સ ફોર્સ મેનેજમેન્ટ. એ આન્સર તમને પેજ નંબર 81 થી લઈને પેજ નંબર 84 સુધી માં મળી જશે.
હેડિંગ્સ લખેલા છે, ડિટેલ્સ તમારે ટેક્સબુક માંથી જોઈ લેવી પડશે, ધેટ ઇઝ ફ્રોમ 81 ટુ 84. પહેલો પોઈન્ટ છે રિક્રુટમેન્ટ એન્ડ સિલેક્શન ઓફ સેલ્સમેન. રિક્રુટમેન્ટ ને સિલેક્શન ના ફંક્શન્સ તમારે કન્ડક્ટ કરવામાં આવે છે. તમારે રાઈટ કેન્ડિડેટ ને રાઈટ ટાઈમે રાઈટ પ્લેસ ઉપર રાઈટ નંબર ઉપર તમે સિલેક્ટ કરો છો. સક્સેસ ઓફ સેલ્સ ડિપાર્ટમેન્ટ ડિપેન્ડ કરે છે કે ભાઈ કેવા કોમ્પિટન્ટ એન્થુસિયાસ્ટ અને એક્સપિરિયન્સ સેલ્સ પર્સન ને તમે હાયર કરો છો. The selections of such a salesman should be done scientifically and appropriately. Candidates ને select કરતી વખતે તમે એની qualifications, competency, experience, physical eligibility આ બધા aspect ને તમે consider કરો છો. Even એ લોકોને selection process through પણ pass out કરાવો છો. અને ફાઇનલી અપોઇન્ટમેન્ટ લેટર તમે એ લોકોને અસાઇન કરો છો. સેકન્ડ છે અસાઇનિંગ ટાસ્ક ઓફ સેલ્સમેન. તમે કહી શકો કે ટાસ્ક ઓર વર્ક તમે અસાઇન કરો છો સેલ્સમેનને. કોઈ પણ ઓર્ગેનાઇઝેશનમાં સેલ્સ પર્સનને તમે સિલેક્ટ કરો છો, પછી એ લોકોને શું કરો છો, કામ સમજાવો છો, કયું કામ એને કરવાનું છે, એટલે ટાસ્ક અને વર્ક નીતિ એ લોકોને અવેર કરો છો. ન્યુ સેલ્સમેન શુડ બી ઇન્ટ્રોડ્યુસ્ડ ટુ ધ એક્ઝિસ્ટિંગ સેલ્સ ફોર્સ, રાઈટ? એ લોકોને એકબીજાની સાથે અવેર કરાવો છો. પ્રોડક્ટ ને સર્વિસીસ તમે કઈ ટાઈપની આપો છો, કંપનીની સાથે તમે અવેર કરાવો છો, રાઈટ? નેક્સ્ટ છે ટ્રેનિંગ ઓફ સેલ્સમેન. કોઈ પણ ટ્રેન અને એફિશિયન્ટ સેલ્સ ફોર્સ છે એ કોઈ પણ કંપની માટે નેસેસરી છે. સ્પેશિયલી તમે કોઈ પણ કંપનીનો સક્સેસ કે પ્રોગ્રેસ કેના ઉપર ડિપેન્ડ કરે છે, એને પાસે કેવા માણસો છે એના ઉપર ડિપેન્ડ કરે છે. એટલે એ લોકો ટ્રેન અને એફિશિયન્ટ હોય તો ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરે છે અત્યારના કોમ્પિટિટિવ માર્કેટમાં. નવા સેલ્સ પર્સન ને તમે ટ્રેન નથી કરવાના, પણ એક્ઝિસ્ટિંગ સેલ્સ પર્સન છે એ લોકોને પણ તમે તમારા ન્યુ પ્રોડક્ટ્સ સર્વિસીસ કે નવી ટેકનિક્સ કઈ પણ હોય, કાં તો કોઈ પણ નવો પ્રોડક્ટ એ લોકો લોન્ચ કરાવવાના હોય, આ બધી વસ્તુની સાથે એ લોકોને પણ વેલ અવેર કરો છો. સો ટ્રેનિંગ ઓફ સેલ્સમેન ઇઝ રિક્વાયર્ડ ફોર ધ એક્ઝિસ્ટિંગ એઝ વેલ એઝ ધ ન્યુ સેલ્સમેન ઓલ્સો, જેથી વધારે સારી રીતે કામ કરી શકે. નેક્સ્ટ છે રેમ્યુનરેશન્સ ઓફ સેલ્સમેન. તમે સેલ્સ પર્સનને એક ફિક્સ સેલરી પ્રોવાઈડ કરો છો, સેટિસ્ફેક્ટરી સેલરી હોવી જોઈએ, રાઈટ? એ લોકોને કમિશન પણ તમે આપી શકો છો, ભાઈ વધારે સારું કામ કરે તો એને પણ કમિશન પણ આપી શકો છો. સેલરી મેથડ, કમિશન મેથડ, કાં તો કોમ્બિનેશન જોવા મળે છે સેલ્સ સેલરી પ્લસ કમિશન મેથડ, રાઈટ? આવી રીતના તમે એ લોકોનું લેવલ વર્ક પર્ફોર્મન્સ વધારે સારી રીતે પરફોર્મ કરે એ લોકો, એના માટે સારું પે સ્કેલ પ્રોવાઈડ કરો છો. નેક્સ્ટ છે ઇવેલ્યુએશન ઓફ સેલ્સમેન વર્ક. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ રિવ્યુ એન્ડ ઇવેલ્યુએટ અ સેલ્સમેન વર્ક. સેલ્સ પર્સન શું કામ કરે છે એનું ઇવેલ્યુએશન કરવું બહુ જરૂરી છે, રાઈટ? એટ અ ડેફિનેટ પીરિયડ ઓફ ઇન્ટરવલ્સ, જેથી સેલ્સમેનની એફિશિયન્સી, ઓનેસ્ટી, એની સ્ટ્રેન્થ એ બધી વસ્તુને તમે કેલ્ક્યુલેશન્સ કરી શકો છો. અને બહુ સારું કામ કરતું હોય તો તમે પ્રમોશન્સ પણ પ્રોવાઈડ કરી શકો છો, રાઈટ? જેથી લેઝી લેથાર્જિક સેલ્સ પર્સન છે એ લોકોને તમે રિમૂવ કરી શકો, અને એ લોકોને પણ કદાચ મોટિવેટ થાય કે ભાઈ આ સારું પરફોર્મ કરે છે, આનું કામ ધ્યાનમાં આવે છે તો પછી અમે પણ સારું કામ કરીએ. Right, so evaluation of salesman work is very necessary. Next, sixth is sales promotion. Every person aspires to progress. બધાય લોકોને છે ને પ્રોગ્રેસની સાથે
બહુ જ લગાવ હોય, ખાસ કરીને એમ્બિશિયસ સેલ્સ ફોર્સ જેને કંઈક કરવું જ છે, એને પ્રોગ્રેસની સાથે બહુ ઘણું બધું કન્સર્ન છે. હી ઇઝ ઓલવેઝ ઈગર ટુ નો અબાઉટ હિઝ પ્રમોશન સ્ટેટસ, કે ભાઈ શું થશે, મેં આટલું બધું કામ કર્યું છે, ઇન ધ અર્જ ઓફ પ્રમોશન, રાઈટ? તો એ પણ નેસેસરી હોવું જોઈએ. નેક્સ્ટ છે સેલ્સમેન્સ ટ્રાન્સફર ડિમોશન રિમૂવલ, ઓપોઝિટ ઓફ પ્રમોશન. સેલ્સ પર્સન બહુ સારું કામ ન કરે તો તમે એને ડિમોટ કરી શકો છો, રાઈટ? કાં તો તમે એને કાઢી મૂકો છો, દેટ ઇઝ નોન એઝ રિમૂવલ. ટ્રાન્સફર એટલે એક ઓર્ગેનાઇઝેશનમાં સેમ પ્લેસ સેમ ડેઝિગ્નેશનથી તમે બીજી જગ્યાએ એને ટ્રાન્સફર કરો છો, જેમાં પે સ્કેલનો કોઈ પણ ટાઈપનો વધારો નથી થતો. તો આ પણ સ્કોપ ઓફ સેલ્સ સ્ટ્રક્ચરિંગની અંદર આવી જાય છે. નેક્સ્ટ છે મોટિવેશન ઓફ સેલ્સમેન. સેલ્સમેનને તમે કેવી રીતના મોટિવેટ કરો છો? તો પ્રોપર રેમ્યુનરેશન તમે પ્રોવાઈડ કરી શકો છો, રાઈટ? પ્રમોશન્સ આપીને, પછી સેલ્સમેન અને સેલ્સ ટૂલ્સ, કે મેગેઝિન્સમાં તમે એડવર્ટાઇઝ આપો છો કે ભાઈ બહુ સારું કામ કર્યું છે સો એન્ડ સો પર્સને, રાઈટ? લોકોની સાથે સારા પર્સનલ કોન્ટેક્ટ ઓર પ્રોવાઈડિંગ થ્રુ લેટર્સ ઓફ એપ્રિશિએશન, રાઈટ? લોકોને સેલ્સ ટેરિટરીઝ ને સેલ્સ ક્વોટાઝ અસાઇન કરીને, સેલ્સ ક્વોટા સેલ્સ સેમિનાર્સ કન્ડક્ટ કરવામાં આવે છે. સો વેરિયસ મોટિવેશનલ ટૂલ્સ ઓલ્સો આર યુઝ. આપણે અત્યારના પ્રીવિયસ ચેપ્ટર્સમાં જોયા હતા એ બધા ટૂલ્સ પણ તમે યુઝ કરો છો, રાઈટ? ઇન્સેન્ટિવ્સ થ્રુ અને વેલફેર આસ્પેક્ટના મોટિવેશન પણ એની અંદર આવી જાય છે. નેક્સ્ટ છે એન્થુઝિયાઝમ ડિસિપ્લિન કંટ્રોલ અને સુપરવિઝન. નેક્સ્ટ શું કહે છે કે સેલ્સ પર્સન છે એ હાઈલી એન્થુઝિયાસ્ટિક હોવો જોઈએ, ડિસિપ્લિન મેન્ટેન કરે એવો હોવો જોઈએ, કંટ્રોલ અને સુપરવિઝન પણ એની પાસે હોવું જોઈએ. એટલે શું કહે છે, પ્લાનિંગ ઓફ સેલ્સ વર્ક, એનું રિપોર્ટિંગ, રેકોર્ડ્સ છે તમે કીપ કરો છો સેલ્સ રિલેટેડના, પછી સેલ્સ ટેરિટરીઝ એનું એલોકેશન, ડિસાઇડિંગ સેલ્સ ક્વોટા, ક્લેરિટી ઓફ સેલ્સમેન રાઇટ્સ એન્ડ ડ્યુટીઝ, સેલ્સમેન રિપોર્ટિંગ અને એનું ઇવેલ્યુએશન. આ બધી વસ્તુ શું કરે છે, હેલ્પ કરે છે હાઈલી એફિશિયન્ટ સેલ્સ પર્સનને પ્રમોટ કરવા માટે, રાઈટ? નેક્સ્ટ ક્વેશ્ચન આપણે જોશું, ધેટ ઇઝ ઓન પેજ નંબર 84 to 86, જેનું હેડિંગ છે ફંક્શન્સ એન્ડ ડ્યુટીઝ ઓફ સેલ્સમેન ઇન ધ સેલ્સ ફોર્સ. Salesforce is a group of sales employees. બધાય sales employees નો group ને આપણે શું કહેવાય છે, Salesforce કહેવાય છે. એવી જ એવી એવામાં salesman નું શું duties અને functions છે એ આપણને અહીંયા મેન્શન કરે છે. તો વેરી ફર્સ્ટ ફંક્શન ઇઝ સેલિંગ કંપનીસ પ્રોડક્ટ ઓર સર્વિસીસ. સેલ્સમેન નું મેઇન ફંક્શન શું છે કે મેક્સિમમ સેલિંગ કરો, રાઈટ? કંપનીના પ્રોડક્ટ ને સર્વિસીસ ને. તમને સેન્ટેન્સ ના ફોર્મમાં છે ટેક્સ્ટ બુકમાં, યુ કેન અન્ડરલાઈન ઇટ. જ્યારે આન્સર લખો ત્યારે આ પોઈન્ટ ને હાઈલાઈટ કરી નાખવાના. સેકન્ડ શું કહે છો, કોન્ટેક્ટિંગ કંપનીઝ કસ્ટમર્સ એન્ડ ઇન્ક્રીઝિંગ કંપની સેલ્સ. કંપનીઝ ના કસ્ટમર્સ ને તમે કોન્ટેક્ટ કરો છો, રાઈટ? અને વધારેમાં વધારે સેલિંગ થાય એનું પણ કન્સિડર કરો છો, એટલે નંબર ઓફ સેલ્સ પણ સાથે સાથે ઇન્ક્રીઝ થાય એ પણ તમે એમાં જોવો છો. નેક્સ્ટ છે ટુ ફાઇન્ડ પ્રોસ્પેક્ટિવ કસ્ટમર્સ એન્ડ અવેકનિંગ ઇન્ટરેસ્ટ. પ્રોસ્પેક્ટિવ કસ્ટમર્સને ફાઇન્ડ આઉટ કરવું, એટલે જે તમારા હાલમાં કસ્ટમર્સ નથી પણ ફ્યુચરમાં તમારા કસ્ટમર્સ બનવાના છે એવા કસ્ટમર્સને ફાઇન્ડ આઉટ કરવાનું અને એને પ્રોડક્ટ રિલેટેડ બધી ઇન્ફોર્મેશન આપવાની, જેથી એને પણ પ્રોડક્ટ લેવાની ઈચ્છા થાય, રાઈટ? સો દે આર ઓલ્સો ઈગર ટુ ટેક અ પર્ટિક્યુલર પ્રોડક્ટ, પરચેસ કરવા માટે ઈગર થાય છે. નેક્સ્ટ, શુડ ઇમ્પ્રુવ ધ રેપ્યુટેશન ઓફ કંપની.
સેલ્સમેન છે એ કંપની રેપ્યુટેશન ને બિલ્ડ કરવામાં એનું મોટું બધું કન્ટ્રીબ્યુશન છે. બહુ સારી રીતે વાત કરો, સારી રીતે બિહેવ કરો કસ્ટમર્સની સાથે, તો એને પણ મજા આવે અને તમે એની વાત પોલાઇટલી સાંભળો, રાઈટ? તો પણ એને એમ થશે કે ના, દે આર લિસનિંગ અસ, અને અમને ઇમ્પોર્ટન્સ આપે છે. કસ્ટમર્સને ઇમ્પોર્ટન્સ ફીલ થાય એટલે ડેફિનેટલી હી વિલ ગોઈંગ ટુ પરચેઝ યોર પ્રોડક્ટ, અને સાથે સાથે કંપનીની ઇમેજ પણ સારી બનશે ઇન ધ માઇન્ડ ઓફ કસ્ટમર્સ. Then fifth point che helps the customers to make the purchase decision. Saro sales person ne kevay che customers ne purchase decisions karama help kare, right? Proper guidance ne proper advice provide kare. Sales person ne tamam chatni schemes, પ્રોડક્ટની બેનિફિટ, ડિસ્કાઉન્ટ, વોરંટી આપતા હોય, ગેરંટી આપતા હોય, આફ્ટર સેલ સર્વિસીસ પ્રોવાઈડ કરતા હોય, એ બધી વસ્તુ તમારે ડિસ્કસ કરવી પડે તમારા કસ્ટમર્સને, રાઈટ? કસ્ટમર્સને તમે તમારા પ્રોડક્ટને પ્રાઇસ, રાઈટ? અગર પ્રાઇસમાં ચેન્જીસ હોય તો વેધર ઇટ ઇઝ ચેન્જીસ ઇન ડ્યુ ટુ ધ પ્રાઇઝિસ ઓફ રો મટીરિયલ ઓર વોટ, તો એ બધું તમારે એને એક્સપ્લેન કરવાનું રહેશે. અને તમે ફાઇનલી જ્યારે એ ચોઇસ કરે છે ત્યારે પણ તમે એને હેલ્પ કરી શકો છો ટુ ટેક અ પરચેસ ડિસિઝન. સિક્સ્થ પોઈન્ટ કે છે લુક ફોર ન્યુ સેલ્સ એરિયા એન્ડ મેન્ટેન એક્ઝિસ્ટિંગ સેલ્સ ટેરિટરીઝ. એટલે શું કે છે, સેલ્સમેન શુડ લુક ફોર ધ ન્યુ સેલ્સ એરિયાઝ. નવા નવા સેલ્સ એરિયાની સાથે એ કન્સર્ન છે, એનું ડેવલપમેન્ટ એનું મેન્ટેનિંગ અને એના સેલ્સ ટેરિટરીઝની સાથે એ કન્સર્ન છે. નેક્સ્ટ, સોલ્વિંગ કસ્ટમર્સ કમ્પ્લેન. કસ્ટમર્સના કમ્પ્લેન્સને સોલ્વ કરવા માટે પણ સેલ્સ પર્સન ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરે છે. હી શુડ સેટિસ્ફાય હિઝ કસ્ટમર્સ બાય સોલ્વિંગ ધેર ડાઉટ્સ, રાઈટ? એના કંઈ પણ ડાઉટ્સ હોય તો એ ડાઉટ્સ તમારે દૂર કરવાના છે અને હેલ્પ કરવાનું છે, ગાઈડ કરવાનું છે, જેથી સાચો ડિસિઝન અને સારો ડિસિઝન લઈ શકે. એઈટ પોઈન્ટ શું કે છે, બિલ્ડ કોર્ડિયલ રિલેશન વિથ કસ્ટમર્સ. કસ્ટમર્સની સાથે સેલ્સમેને સારા રિલેશન્સ મેન્ટેન કરવા જોઈએ, રાઈટ? જેથી એ સેલ્સ વધારી શકે. Next, increasing sales through various aspects, external and internal display. લસુ કે છે કે ભાઈ, a salesman should always help the retail customers to increase the sales through proper guidance, help in external and internal display of a product, window display, etc. એટલે સ્પેશિયલી એ કોની વાત કરે છે, તો રિટેલર કસ્ટમર્સની વાત કરે છે. લોકોને એક્સટર્નલ અને ઇન્ટરનલ ડિસ્પ્લે માં પણ એ હેલ્પ કરી શકે છે, જેથી પ્રોડક્ટના સેલ્સ વધારે થાય. નેક્સ્ટ છે, ઇન્ફોર્મેશન અબાઉટ કંપનીઝ પ્રોડક્ટ એન્ડ સર્વિસીસ ઓફર્ડ ટુ કસ્ટમર્સ. સેલ્સમેન છે એ ઇન્ફોર્મેશન આપે છે રિગાર્ડિંગ કંપની, રાઈટ? કંપનીનું, પ્રોડક્ટનું, સર્વિસીસનું જે પણ ઓફર થાય છે, સાથે સાથે કોમ્પિટિટર્સના પ્રોડક્ટની સાથે પણ કંપની કમ્પેર કરે છે. કંપની એના પોતાની સેલ્સ પોલિસીસ અને એડવર્ટાઇઝિંગ વિશે પણ કસ્ટમર્સને ઇન્ફોર્મ કરે છે. નેક્સ્ટ ઇઝ ફાઇન્ડ આઉટ પ્રેસ્ટીજ ઓફ ધ કંપની. કંપનીની પ્રેસ્ટીજ કેન બી મેન્ટેન બાય સેલ્સમેન. બહુ સારી રીતે તમે એક્સપ્લેન કરો, રાઈટ? તો તમે કંપનીના વેલ વિશર કહેવાઓ, વેલ બીંગ કહેવાઓ, રાઈટ? તમે માર્કેટ એઝ વેલ એઝ કંપનીની તમામ ઇન્ફોર્મેશન એ લોકોને સારી રીતે આપી શકો છો. Next, a company should suggest measure to improve sales
વધારે કેવી રીતના સેલ્સ થાય એના માટેના પણ સ્ટેપ્સ સેલ્સમેને લેવાના છે. નેક્સ્ટ છે સેલિંગ ઇન હિઝ સેલ્સ ટેરિટરી એન્ડ રિકવર ડેપ્થ ફ્રોમ કસ્ટમર્સ. સેલ્સમેન નું મેઇન કામ શું છે? તો જે એરિયા જે ટેરિટરી એને એલોકેટ કરી છે એ એરિયામાં જઈને મેક્સિમમ સેલિંગ કરવું, રાઈટ? અને કોઈ પણ કસ્ટમર્સને એને ક્રેડિટમાં પ્રોડક્ટ સેલ કર્યું હોય તો એ ડેપ્ટ રિસીવ કરવું કસ્ટમર પાસે, એ પણ એનો મેઇન વર્ક છે, એ પણ એને કન્સિડર કરવાનું રહે છે. તો અહીંયા આન્સર કમ્પ્લીટ થાય છે. નેક્સ્ટ ટોપિક આપણે નેક્સ્ટ સેશનમાં જોશું. થેન્ક યુ એન્ડ હેવ અ નાઇસ ટાઈમ.